હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મારી ચેનલ કુક વિથ નિયમમાં. આજે આપણે બનાવીશું ઉપમા. ઉપમા બધાના જ ઘરે બનતો હોય છે, પરંતુ પરફેક્ટ માપ સાથે એકદમ છૂટો ઉપમા બનાવીશું. તો જો તમને મારી રેસિપીનો વિડીયો પસંદ આવે તો મારી ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલ બેલ આઇકોનને ક્લિક કરજો, જેથી મારી નવી રેસિપીના વિડીયો તમને સૌથી પહેલાં જોવા મળે. ઉપમા બનાવવા 2 પ્રકારની સોજી આવે છે. તેમાંથી જે મોટા દાણાવાળી સોજી હોય છે ને, તેનો જ ઉપયોગ કરવાનો. આ રીતે તમે જોઈ શકો છો કે મોટા દાણાવાળી સોજી હોય તેનો જ આપણે ઉપયોગ કરીશું, તો આપણી ઉપમા સરસ બનશે. તો જે ઝીણો દાણો આવે છે તેને રવો કહેવામાં આવે છે, તેનો ઉપયોગ નથી કરવાનો. હવે 1 કપ સોજી લીધી છે. કોઈ પણ વાડકીનું માપ સેટ કરી લેવાનું. જે વાડકીથી સોજી લઈએ ને તે જ વાડકી ભરીને 3 વાડકી પાણી લેવાનું છે. હવે એક પેનમાં 1 ચમચી ઘી એડ કરી લેવાનું. ગેસની આંચ સ્લો ટુ મીડિયમ રાખવાની અને તેમાં સોજી એડ કરી લઈશું અને શેકી લઈશું. તો સોજીને આપણે જેટલી ધીમી આંચે શેકીશું ને એટલી જ આપણી ઉપમા સરસ બનશે. જો ફાસ્ટ આંચ રાખીશું ને તો સોજીનો દાણો બળવા માંડશે અને આપણી ઉપમા સારી નહીં બને. તો આ રીતે કલર થોડોક ચેન્જ થાય એટલે આપણે 7 થી 8 મિનિટનો સમય લાગે છે બસ આવી ઉપમાને શેકાતા. તો આવો કલર ચેન્જ થાય એટલે આપણે તેને એક પ્લેટમાં કાઢી લઈશું, જેથી ઠંડુ થઈ જાય. હવે એક પેનમાં 3 ચમચી જેટલું ઘી એડ કરવાનું. ઘી ગરમ થાય એટલે તેની મીડિયમ આંચ કરી લેવાની. તો ઘીના બદલે તેલનો પણ ઉપયોગ કરી શકાય. અને તેમાં 2 ચમચી સિંગદાણા એડ કરીશું અને શેકી લઈશું. તો સિંગદાણાનો કલર ચેન્જ થાય ત્યાં સુધી શેકી લેવાના. તો આ રીતે કલર ચેન્જ થાય ને એટલે આપણે સિંગદાણાને કાઢી લઈશું. અને તે જ રીતે 2 ચમચી કાજુ પણ શેકી લેવાના. તો કાજુનો કલર તરત ચેન્જ થઈ જશે. તો આ રીતે કાજુ અને સિંગને ઉપમામાં એડ કરવાથી તેનો ક્રન્ચી ટેસ્ટ ઉપમામાં બહુ સરસ લાગે છે. કાજુનો હલકો કલર ચેન્જ થાય એટલે કાજુને પણ આપણે કાઢી લઈશું. હવે 1 ચમચી રાઈ એડ કરવાની. રાઈ ફૂટે એટલે તેમાં 10-12 મીઠા લીમડાના પાન એડ કરવાના. 1 ચમચી અડદની દાળ અને 1 ચમચી ચણાની દાળ લીધી છે. તેને પણ ધીમી આંચે શેકી લેવાની. તો અડદની દાળ અને ચણાની દાળનો ટેસ્ટ ઉપમામાં સરસ આવે છે, તો સ્કીપ ના કરવી. હવે તેમાં 3 લીલા મરચાં એડ કરવાના, અથવા તો તમે સ્વાદ પ્રમાણે લીલા મરચાં એડ કરી શકો છો. ઉપમામાં લાલ મરચું એડ કરવામાં નથી આવતું, લીલા મરચાંનો ટેસ્ટ આવે છે, એથી એ પ્રમાણે એડ કરી લેવાનું. હવે તેમાં 1 મીડિયમ સાઇઝની ડુંગળીને મેં આવી ઝીણી સમારીને એડ કરી છે. તેને પણ આપણે શેકી લઈશું. અડધી ચમચી આદુની પેસ્ટ એડ કરી લેવાની અને થોડીક વાર શેકી લેવાની. તો જ્યારે પણ નાની ભૂખ લાગે ને ત્યારે આ રીતે ઉપમા બનાવીને ખાઈ શકાય છે. હવે જે બાઉલથી આપણે સોજી લીધી હતી ને તે જ બાઉલથી 3 બાઉલ ભરીને પાણી એડ કરવાનું. અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરવાનું. તો મેં અહીંયા 1.5 ચમચી જેટલું મીઠું એડ કર્યું છે. તો 1 કપ જે સોજી હતી તેમાં 1.5 ચમચી મીઠું બરાબર આવી રહેશે. હવે ઢાંકણ ઢાંકીને પાણીને ઉકળવા દઈશું, જેથી પાણી જલ્દી ઉકળી જાય. તો આ રીતે પાણી ઉકળવા માંડે એટલે તેમાં આપણે જે સોજી શેકીને રાખી હતી ને તે થોડી એડ કરીશું, જેથી ગાંઠા ના પડે. બસ આ રીતે થોડી એડ કરવાની અને હલાવતા જવાનું, જેથી ગાંઠા ના પડે. થોડી વાર હલાવતા રહેવાનું એટલે સોજી પાણી એબ્ઝોર્બ કરી લેશે અને આ રીતે થીક થવા લાગશે. તો સોજીમાંથી આ રીતે બધું પાણી એબ્ઝોર્બ થઈ જાય ત્યાં સુધી આપણે હલાવવાનું છે. અને હવે ઢાંકણ ઢાંકીને 4 થી 5 મિનિટ થવા દઈશું
અને ગેસની આંચ એકદમ ધીમી રાખવાની. તો તમે 4-5 મિનિટ પછી જોઈ શકો છો કે એકદમ સરસ આપણો ઉપમા બનીને રેડી છે અને એકદમ સરસ છૂટો છૂટો પણ દાણો બની ગયો છે. તો કેટલી સરસ ઉપમા આપણી અહીંયા ફૂલી ગઈ છે. હવે તેમાં 1 લીંબુનો રસ એડ કરીશું અને જે સિંગદાણા અને કાજુ શેકીને રાખ્યા હતા ને તે એડ કરી લઈશું અને બધું સારી રીતે મિક્સ કરી લેવાનું. તો કેટલી પરફેક્ટ અહીંયા ઉપમા બનીને રેડી છે. સોજીનો દાણો એકદમ સરસ ફૂલી ગયો છે. તો આ રીતે ઉપમા બનાવશો ને તો પહેલી વારમાં જ એકદમ પરફેક્ટ બનશે. અને તેમાં ફ્રેશ લીલા દાણા એડ કરી લેવાના. ગરમ ગરમ ઉપમાને આપણે સર્વ કરી લઈશું. તો એકદમ નજીકથી તમે જોઈ શકો છો કે ઉપમાનો દાણો કેટલો સરસ છૂટો છૂટો લાગે છે ને. એકદમ પરફેક્ટ એવી ઉપમા બનીને તૈયાર છે. જો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને આવી જ નવી રેસિપી માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.